નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 22 સપ્ટેમ્બર 2022 સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરીવાર હવામાન વિભાગ દ્વારા વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે। ચોમાસું વિદાય લેતા પહેલાં ગુજરાતના આ વિસ્તારોને ધમરોળશે, સંપૂર્ણ અપડેટ મેળવીએ તો કાલે દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી। સૌપ્રથમ કચ્છમાંથી ચોમાસાની વિદાય। ગુજરાતમાં હવે ચોમાસાનો અંતિમ તબક્કો। 2 દિવસ બાદ કચ્છમાંથી ચોમાસું વિદાય લેવાની તૈયારી કરી રહ્યું છે, ત્યારે ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના ખેલૈયાઓ માટે ફરી એકવાર માઠા સમાચાર। પહેલાંની હવામાન વિભાગની આગાહી મુજબ નવરાત્રિમાં વરસાદનું જોખમ ઘટ્યું હતું, જેના કારણે ખેલૈયાઓ ખુશખુશાલ હતા। હવે હવામાન વિભાગ દ્વારા આગાહી બદલાઈ ગઈ છે। નવરાત્રિના દિવસો દરમિયાન સામાન્યથી હળવા વરસાદની આગાહી। હાલ નવરાત્રિમાં સામાન્ય વરસાદ તો રહેશે જ, પરંતુ જતાં જતાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસી જશે વરસાદ। નવરાત્રિના દિવસો દરમિયાન સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। બંગાળની ખાડીમાં વેસ્ટ સેન્ટ્રલ દિશામાં સર્જાયેલ લો પ્રેશરની અસરના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ બનશે, જેમાં આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ વરસવાની આગાહી। જોકે રાહતના સમાચાર છે કે રાજ્યમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી। 25-26 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી શકે છે। બીજી તરફ કચ્છમાં ચોમાસું વિદાય લઈ રહ્યું છે। કચ્છમાં મંગળવારથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે। કચ્છમાં હવામાન ખાતાની આગાહી પ્રમાણે વિદાયની શરૂઆત સાથે 2022ના નૈઋત્યના ચોમાસાની દેશમાંથી સૌ પ્રથમ વિદાય પશ્ચિમ રાજસ્થાન અને કચ્છના વાયવ્ય ખૂણેથી થઈ ગઈ હોવાની જાણકારી આપી છે। મોન્સૂન 2022ની વિદાયની ટાઈમ લાઈન કચ્છના લખપત તાલુકા સુધી બતાવાઈ છે। કચ્છમાં ચોમાસાના 86 દિવસમાં સરેરાશ 456 mm વરસાદની સામે અધધ 845 mm વરસાદ નોંધાયો છે, એટલે કે 90% આજુબાજુ વધારે વરસાદ પડ્યો છે। 190% જેવો વરસાદ ગણી શકાય। તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવા જ વિડીયો સાથે। ત્યાં સુધી રજા આપશો। જય જવાન, જય કિસાન।